ફરી જઈએ યાદોના સફર પર। કરોગે યાદ તો હર બાત યાદ આएगी, અથવા નીલ ગગનના પંખેરું તુકાનો પાછો આવે, મને તારી યાદ સતાવે, અથવા શ્વાસમાં ગૂંજતી તારી યાદ છે, શ્વાસમાં ગૂંજતી તારી યાદ છે, આત્માનો તને સાદ છે, કે ખૂણે ખૂણેથી દિલના ખૂણેથી અરજ હું કરું કે આવું ને પીવું। યાદોનું એક હૃદયમાં અલગ જ સ્થાન હોય છે। આ જીવન એની ઉષ્મા સાવ જુદી જ હોય છે, એની હૂંફ સાવ જુદી જ હોય છે। તો જઈએ ફરીથી યાદોના સફર પર। શ્વાસ જેવી યાદોને લઈને ક્યાં જવું, શ્વાસ જેવી યાદોને લઈને ક્યાં જવું, ભૂલીને એમનું યાદ રહી જવું, આગ જેવી બળતરા લઈને ક્યાં જવું, સળગી અને એમનું ખાખ થઈ જવું, એકાંત જેવી શૂન્યતા લઈને ક્યાં જવું, એકાંત જેવી શૂન્યતા લઈને ક્યાં જવું, ભટકીને એમનું ખાખ થઈ જવું, સ્મશાન જેવી વૈરાગ્યતા લઈને ક્યાં જવું, શાંતિ અને એમનું રાગ થઈ જવું, તૃષાગ્નિ જેવી તૃષા લઈને ક્યાં જવું, તૃષાગ્નિ જેવી તૃષા લઈને ક્યાં જવું, ભાંગીને એમનું ઝાંઝવા થઈ જવું, મૌન જેવી વાતોને લઈને ક્યાં જવું, મૌન જેવી વાતોને લઈને ક્યાં જવું, બોલી અને એમનું નિશબ્દ થઈ જવું, હિમ જેવી ટાઢ લઈને ક્યાં જવું, પીગળી અને એનું હિમશિલા થઈ જવું, જિંદગી જેવી ચેતના લઈને ક્યાં જવું, સેજ એમનું મોત થઈ જવું। અને બીજું કાવ્ય છે એમાં બે યાદ મારી પણ સાથે જોડાયેલી છે। એક યાદ એવી કે હું કંઈક પુસ્તક વાંચતી હતી, એની પુસ્તકમાં એવો ઉલ્લેખ હતો કે એક યુગલ મળતું અને એમાં પ્રેમીને એવી આદત કે પ્રેમિકાની કોઈક વસ્તુ પોતાની પાસે દરેક મુલાકાતમાં યાદ કરીને રાખી લે, અને પછી પ્રેમિકાને એવી આદત કે રૂમાલના છેડે ગાંઠ બાંધે કે વસ્તુ મળી જાય। આ બે વસ્તુ મળી અને મારાથી આ કવિતા લખાઈ ગઈ હતી। ફરી ધ્યાન ગયું રૂમાલની થપ્પીઓ ઉપર, ફરી ધ્યાન ગયું રૂમાલની થપ્પીઓ ઉપર કે હજુ છે દરેક રૂમાલના છેડે ગાંઠ, તારા હાથે બંધાયેલી અને જોડાયેલી વાત, શું ખોવાયું તું તને યાદ છે? મને યાદ છે કે આપણે મળ્યા હતા સાંજે દરિયા કિનારે, અને પડી ગઈ હતી તારા કાનની બાલી, અને મેં હલકેથી સરખાવી લીધી હતી એ ખાલી, તે તરત જ મારી હતી ગાંઠ, પણ તને ક્યારેય ન મળી, તને સાચવવા મેં જ લીધી હતી એક પળની સોગાત। એક સવારે આપણે મળ્યા હતા મંદિરે, અને યાદ છે પડી ગઈ હતી તારા પગની પાયલ, પ્રેમથી મેં જ સરખાવી લીધી હતી ખાલી, સાચવવા તને મળેલ દરેક પળની સોગાત। આપણે વારંવાર મળતા રહ્યા, અને હું દર વખતે કંઈક ને કંઈક સરકાવતો રહ્યો, અને તું તરત ગાંઠ મારતી અને તને ક્યારેય ન મળતું। પણ હવે બધું બહુ યાદ આવે છે, અને થાય છે કે લાવને હું એક ગાંઠ મારું, તું જે ખોવાઈ ગઈ છે, એટલે થાય છે કે લાવને હવે હું એક ગાંઠ મારું, કદાચ તું મને મળી જાય, અને કદાચ તું મને મળી જાય ને તો એ પ્રેમથી જે મેં સરકાવ્યું હતું ખાલી, એ બધું જ ફરી તને આપું બની એક સોગાત। એટલે યાદોનું આવું બધું છે, અને યાદો પર હજી ઘણું બધું આવતું રહેશે। બાય, ટેક કેર, થેન્ક યુ।